હેલો ગાઈઝ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ। તો તમે જોઈ શકો છો કે આપણે ગ્રેપ સોપ જે આપણે હેન્ડવોશ ઓર્ગેનિક બનાવીએ છીએ એનું મેકિંગ કામ ચાલુ છે અને તમે જોઈ શકો છો કે આપણે કેટલી બધી ક્વોન્ટિટીમાં બનાવવાના છે, કારણ કે આપણે હોલસેલમાં એનો ઓર્ડર આવી ગયો છે, બલ્ક ઓર્ડર। તો જો તમારે પણ ઓર્ગેનિક હેન્ડવોશના બલ્ક ઓર્ડર માટે કોન્ટેક્ટ કરવો હોય તો સ્ક્રીન પર નંબર આપીશ, એમાં કોન્ટેક્ટ કરી શકો છો। એકદમ વ્યાજબી ભાવે તમને